નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી યુટ્યુબ ચેનલની અંદર। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે એમાં ધોરણ 3, 4 અને 5ની અંદર જે માર્ચ મહિના પ્રમાણેનો પ્રસારણનો સમય છે એમની વાત કરીએ તો ધોરણ 3નો પ્રસારણનો સમય છે 9 થી 9:30નો છે, ધોરણ 4નો પ્રસારણનો સમય 9:30 થી 10નો છે, ધોરણ 5નો પ્રસારણનો સમય 10 થી 10:30 વાગ્યાનો છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 2 માર્ચ 2021 2/3/2021ને મંગળવારના રોજ ધોરણ 3ની અંદર ગણિતમાં આવશે 13મું સ્માર્ટ ચાર્ટ એમનો ભાગ બીજો, ધોરણ 4ની અંદર ગણિતમાં આવશે 13મું એમાં ખેતર અને તેની ફરતે વાડ એમનો ભાગ પહેલો, અને ધોરણ 5ની અંદર હિન્દીમાં આવશે 15મું ખરગોશો હાથી એમનો ભાગ પહેલો। આ રીતે ધોરણ 3, 4 અને 5ની અંદર અલગ અલગ પ્રસારણ છે એ મંગળવારના રોજ થવાનું છે। ધોરણ 6, 7, 8ની વાત કરીએ તો દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થતું હોય છે એમાં માર્ચ મહિના પ્રમાણે ધોરણ 6નો પ્રસારણનો સમય છે એ 10:30 થી 11નો છે, ધોરણ 7નો પ્રસારણનો સમય 11:30 થી 12નો છે, ધોરણ 8નો પ્રસારણનો સમય 2:30 થી 3 વાગ્યાનો છે। તો આ રીતે હોમ લર્નિંગ અંતર્ગત માર્ચ મહિનાનું અલગ અલગ પ્રસારણ છે એ ધોરણ 6, 7, 8ની અંદર થવાનું છે। તારીખ પ્રમાણે વાત કરીએ તો 2 માર્ચ 2021 2/3/2021ને મંગળવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર 12મું આવશે નકશો સમજીએ એનો ભાગ બીજો, ધોરણ 7ની અંદર ગણિતમાં આવશે 11મું પરિમિતિ અને ક્ષેત્રફળ એનો ભાગ ત્રીજો, ને ઇંગ્લિશમાં આવશે યુનિટ ત્રીજો એમનો પાઠ ત્રીજો। આ રીતે ધોરણ 6, 7 અને 8ની અંદર અલગ અલગ પ્રસારણ છે એ મંગળવારના રોજ થવાનું છે। ધોરણ 9, 10ની વાત કરીએ તો અમુક દિવસે ધોરણ 9નું પ્રસારણ થતું હોય છે, અમુક દિવસે ધોરણ 10નું પ્રસારણ થતું હોય છે। દૂરદર્શન ડીડી ગિરનાર પર હોમ લર્નિંગ અંતર્ગત જે કંઈ પ્રસારણ થાય છે એમાં ધોરણ 9, 10નો પ્રસારણનો સમય છે માર્ચ મહિના પ્રમાણેનો એ 12 થી 1નો છે। એ જ રીતે ધોરણ 11, 12નો જે માર્ચ મહિના પ્રસારણનો સમય છે એ 3 થી 4નો છે। અને એમાં પણ તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 2/3/2021 એટલે કે 2 માર્ચ 2021ને મંગળવારના રોજ ધોરણ 10ની અંદર વિજ્ઞાનમાં આવે છે રાસાયણિક પ્રક્રિયા એમનું પ્રકરણ પહેલું છે, ભાગ બીજો છે પ્રસારિત થશે, અને ધોરણ 12ની અંદર અંગ્રેજીમાં સેકન્ડ લેંગ્વેજ તરીકે વિદ્યાર્થીઓને યુનિટ ત્રીજો આવે એ યુનિટ ત્રીજોનો પાઠ ત્રીજો છે એ પ્રસારિત થશે। તો વિદ્યાર્થી મિત્રો, હવે તમને ખ્યાલ આવી ગયો છે કે કયા ધોરણની અંદર કયા કયા પ્રસારણ છે એ મંગળવારના રોજ થવાના છે। તો વિડીયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને પણ વિડીયો જરૂરથી શેર કરજો। સાથે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કરી નવા જેટલા વિડીયોઝ મુકાતા રહેતા હોય છે એની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી જાય। તો આવા વિડીયોઝ છે ચેનલમાં ઘણા બધા મુકાઈ ગયા છે, એના સિવાયના પણ ઘણા બધા તમારે ઉપયોગી થઈ શકે એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો તરીકે એવા વિડીયોઝ જોવા હોય તો ઉપર ચેનલમાં વિડીયોઝ સેક્શનમાં જોવા મળશે, અને બાજુમાં આવે છે પ્લેલિસ્ટમાં જશો ત્યાં તમને નીચે તમારા ધોરણ પ્રમાણેના જુદા જુદા પ્લેલિસ્ટ છે, જેમાં સ્વાધ્યાય પોથીના સ્વાધ્યાયને લગતા પ્રશ્નો, અલગ અલગ મોસ્ટ આઈએમપી પ્રશ્નો તમને ઉપયોગી થશે। આ પ્રશ્ન જવાબ છે તમને આવનારા દરેક પરીક્ષાની અંદર ઉપયોગી થશે, માટે એ ન જોયેલા હોય તો એ પણ જોઈ લેજો। એ વિડીયો ગમે તો એ પણ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને શેર કરજો। તો આવા વિડીયોઝ છે જોતા રહેજો, જ્ઞાનમાં વધારો કરતા રહેજો। ફરી પાછા નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી તમારી કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ એન્ડ ટેક કેર।